હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું બાળકોના ટિફિન બોક્સ માટેની રેસીપી, મિક્સ વેજીટેબલ સેન્ડવિચની રેસીપી. આ રેસીપી તમે સાંજ અને સવારના નાસ્તામાં પણ યુઝ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં એક બોલની અંદર આ રીતે 2 ચમચી જેટલા ટામેટાં લઈ લેવાના છે. ટામેટાની સાથે 2 ચમચી જેટલી ઝીણી ચોપ કરેલી કાકડી લેવાની છે. કાકડીની સાથે બીજી 2 ચમચી જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરવાની છે. હવે તેની અંદર 2 ચમચી જેટલા ઝીણા ચોપ કરેલા ગ્રીન પેપર એટલે કે કેપ્સિકમ એડ કરી લેવાના છે. 2 ચમચી જેટલા ગાજર એડ કરી દઈશું. ગાજરની સાથે 2 ચમચી જેટલા બાફેલા વટાણા એડ કરવાના છે. તેની સાથે 2 ચમચી જેટલા બાફેલા કોર્ન્સ એટલે કે મકાઈના દાણા એડ કરવાના છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠાની સાથે 1/2 ચમચી જેટલો બ્લેક પેપર પાવડર એટલે કે મરીનો પાવડર એડ કરવાનો છે. તમે લાલ મરચું પણ યુઝ કરી શકો છો. હવે તેની અંદર ઇટાલિયન સિઝનિંગ એટલે કે ઓરેગાનો એડ કરી દઈશું. તમે સ્કીપ કરી શકો છો. 1 મોટી ચમચી ભરીને મેયોનીઝ એડ કરવાની છે. મેયોનીઝની સાથે 2 મોટી ચમચી ભરીને શ્રેડેડ ચીઝ એડ કરી દઈશું. તમે કોઈ પણ પ્રકારની ચીઝ અહીંયા લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને બરોબર રીતે મિક્સ કરી લેવાની છે. તમે વેજીટેબલ્સની ક્વોન્ટિટી વધારી ઘટાડી શકો છો અને તમારી પાસે આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને બીજા કોઈ વધારાના વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો. આ રીતે બાળકોના પેટની અંદર સૌથી વધારે વેજીટેબલ્સ જશે. તમે જોઈ શકો છો કે મિક્સર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા મેં 2 વ્હીટ બ્રેડ લીધી છે. તમે વ્હીટ બ્રેડ ના હોય તો વ્હાઈટ બ્રેડ પણ યુઝ કરી શકો છો. હવે આ રીતે એક સ્લાઇસની ઉપર બટર સ્પ્રેડ કરી લેવાનું છે. બટર સ્પ્રેડ થઈ ગયું છે. હવે હું બીજી સ્લાઇસ લઈશ અને બીજી સ્લાઇસની ઉપર આ રીતે કોથમીરની ચટણી સ્પ્રેડ કરી લેવાની છે. આ ચટણી તીખી નથી, તેની અંદર મેં લીલું મરચું એડ કર્યું નથી. ચટણીને સરસ રીતે સ્પ્રેડ કરી લેવાની છે. હવે તેની ઉપર આપણું જે વેજીટેબલ્સનું મિક્સચર છે તે 2 થી 3 ચમચી જેટલું એડ કરવાનું છે અને પછી તેને સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે બ્રેડ સ્લાઇસની પર. તમે જોઈ શકો છો કે મેં તેને સરસ રીતે સ્પ્રેડ કરી લીધું છે. બહુ વધારે પડતું મિક્સચર એડ કરવું નહીં તો જ્યારે આપણે રોસ્ટ કરીશું ત્યારે અંદરથી બધા વેજીટેબલ્સ બહાર નીકળી જશે. હવે બીજી સ્લાઇસ આ રીતે તેના પર મૂકી દઈશું અને હાથથી આ રીતે સ્લાઇટલી પ્રેસ કરી લેવાનું છે. હવે જે ઉપરની સ્લાઇસ છે તેની ઉપર આ રીતે બટર લગાવી દઈશું. મેં સ્લાઇસ પર સરસ રીતે બટર લગાવી દીધું છે અને આપણી આ સેન્ડવિચ રોસ્ટ કરવા માટે રેડી છે. તો એક ગરમ પેનની અંદર જે સાઈડ પર આપણે બટર લગાવ્યું હતું તેને આ રીતે ઊંધી રાખી દઈશું અને બીજી સાઈડ છે જેના પર આપણે બટર નથી લગાવ્યું તેની પર આ રીતે બટર લગાવી લેવાનું છે જેથી કરીને બંને સાઈડ સરસ રીતે શેકાઈ જાય. તમે જોઈ શકો છો કે મેં બીજી સાઈડ પર પણ સરસ રીતે બટર સ્પ્રેડ કરી લીધું છે. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સરસ મજાનો બ્રાઉન કલર આવ્યો છે. બસ આ રીતે બંને સાઈડથી આપણે તેને રોસ્ટ કરી લેવાની છે. બીજી 30 to 45 સેકન્ડ સુધી તેને રોસ્ટ કરીશું. સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. જો તમને મારો સેન્ડવિચનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરી લો. જો તમે મારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઈબ કરી લો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.